ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું દિવાળીમાં નાસ્તામાં બનાવી શકાય તેવી સ્પેશિયલ બટર ચકરી। અને આ ચકરી બનાવવામાં ખૂબ જ સરળ છે। અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો। તો ચાલો બનાવીએ બટર ચકરી। તેના માટે સૌપ્રથમ આ રીતે કોઈ પણ વાસણને માપ માટે સેટ કરી લેવું। તો સૌપ્રથમ મેં અહીં 3.25 કપ જેટલું પાણી લીધું છે, એટલે કે 3 કપ ને ઉપર ચોથા ભાગનું પાણી જે છે તે સૌપ્રથમ લઈ લીધું છે। ત્યારબાદ હવે આપણે પાણીમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું। તો અહીં આપણે બટર જે ઉમેરવાના છે તે પણ આ રીતે સોલ્ટેડ બટર આવે તે ઉમેરીશું, અમૂલનું બટર। તો અહીં 1 ચમચીની ઉપર થોડું એટલું મીઠું મેં ઉમેરી દીધું છે। અને હવે તેમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું બટર જે છે તે ઉમેરી દઈશું। અને આ રીતે બટર ઉમેર્યા બાદ હવે તેમાં આપણે થોડી એવી હિંગ ઉમેરી દઈશું। અને હિંગને ઉમેર્યા બાદ આ પાણીને આપણે 4 મિનિટ માટે આ રીતે ઉકળવા દઈશું। તો પાણીને આ રીતે 4 મિનિટ માટે ઉકળવા દઈશું આપણે। તો આ રીતે 4 થી 5 મિનિટ બાદ પાણી ઉકળી જાય એટલે તેમાં આપણે 1 ચમચી જેટલું જીરું અને 1 થી 1.5 ચમચી જેટલા તલ ઉમેરી દઈશું। અને તલ અને જીરુંને આ રીતે એકદમ સરસ રીતે પાણીમાં મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। અને હવે તેમાં આપણે અહીં 3 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું। તો ચોખાનો લોટ આ રીતે જે રીતે આપણે ઘરે ખીચું બનાવીએ તે જ લોટ છે, એટલે કે કરકરો લોટ કે એવો કોઈ લોટ નથી। જે ખીચું બનાવીએ આપણે તે જ લોટ છે। તો આ રીતે ચોખાનો લોટ ઉમેરીને હવે તેને આ રીતે એકદમ સરસ રીતે પાણી સાથે આ રીતે મિક્સ કરી દઈશું વેલણ વડે। અને વેલણ વડે આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેને ઢાંકીને આપણે 5 મિનિટ માટે લોટને રહેવા દઈશું। એટલે વાસણ પાત્ર જે છે ગરમ હશે અને લોટ પણ ગરમ હશે, એટલે લોટ થોડો એવો અંદરથી એકદમ સરસ રીતે બફાઈ જશે, એટલે કે સરસ થઈ જશે। તો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને ઉપરથી ઢાંકીને 5 થી 7 મિનિટ માટે રહેવા દેશું। અને અહીં ગેસની ફ્લેમ જે છે તે બંધ જ કરી દીધી છે, એટલે કે ગેસની ફ્લેમ આ રીતે ચોખાનો લોટ ઉમેર્યા બાદ બંધ કરી દેવી। તો અહીં 5 મિનિટ થઈ ગઈ ત્યારબાદ હવે આપણે જે લોટ મિક્સ કરીને રાખ્યો છે તેને આ રીતે એક વાસણમાં કાઢી લેશું। અને વાસણમાં કાઢ્યા બાદ તેને આ રીતે હલકો એવો ઠંડો થવા દેશું, કારણ કે હજુ લોટ જે છે તે બહુ જ ગરમ છે। અને આ રીતે હાથ અડાડી શકાય તેટલો લોટ ઠંડો થઈ જાય એટલે તેને આપણે આ રીતે જે રીતે લોટ બાંધીએ તે રીતે આ રીતે એકદમ સરસ મસળીને ભેગો કરી લેશું। તો આ રીતે હલકો હલકો લોટ જે છે તે ગરમ છે, એટલે કે ખાલી હું હાથ અડાડી શકું એટલો આ રીતે ઠંડો થયો છે। તો આ રીતે તેને આપણે લોટ બાંધીએ તે રીતનો મિક્સ કરી લેશું। અને ત્યારબાદ મિક્સ થઈ જાય ત્યારબાદ હવે અહીં ફરીથી 1 ટેબલસ્પૂન જેટલું અહીં બટર છે તે મેં લઈ લીધું છે। અને બટરને આપણે આ રીતે લોટની ઉપર લગાવીને લોટને હવે એકદમ સરસ રીતે 2 થી 3 મિનિટ માટે મસળીશું। તો આ રીતે લોટને મસળીશું એટલે લોટ જે છે તે એકદમ સ્મૂથ અને એકદમ સરસ એવો થઈ જશે। તો આ રીતે બટર લગાવીને તેને આપણે 2 થી 3 મિનિટ માટે મસળીશું। તો આ રીતે લોટ મસળીશું એટલે લોટ જે છે તે એકદમ સરસ આ રીતે લીસો થઈ જશે। તો આ રીતે લોટ મસળાઈ જાય ત્યારબાદ હવે અહીં મેં ચકરી પાડવાનો સંચો લઈ લીધો છે। અને તેમાં પણ આપણે અંદરની સાઈડ અને જે ચકરી પાડવાની આ રીતે બ્લેડ હોય તેને પણ લગાવી લેશું। તો અને તેમાં અંદરની સાઈડ પણ તેલ જે છે તે લગાવી લેશું। અને ત્યારબાદ હવે નીચેની સાઈડ ચકરી પાડવાની જે ચકરી હોય તે લગાવીને અંદર સંચામાં લોટ જે છે તે ચકરીનો ભરી લેશું। અને ત્યારબાદ અહીં ચકરી જે છે તે આ રીતે આપણે થાળીની ઉપર પાડતા જશું ધીમે ધીમે, અને તેના લાસ્ટનો જે ભાગ હોય તેને આ રીતે દબાવતા જશું, એટલે કે તેની સાથે ચિપકાવતા જશું, નહીંતર ચકરી જે છે તે ખુલી જશે તરતી વખતે। તો આ રીતે ચકરીને આપણે પાડતા જશું અને તેની સાથે તેને તરતા પણ જશું। તો અહીં ચકરીને પાડીને રહેવા નથી દેવાની, જો થોડી વાર માટે સુકાશે તો એ ડ્રાય થઈ જશે અને તૂટી જશે। તો આ રીતે ધીમે ધીમે ચકરી જે છે તે બધી પ્લેટ પર આ રીતે હું પાડતી જઈશ અને તેને સાથે સાથે તેલમાં નાખીને તરતા પણ જશું।
ત્યારબાદ હવે ચકરીને તળવા માટે તેલ પણ જે છે તે મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલને આપણે મીડિયમથી થોડી હાઈ ગેસની ફ્લેમ રાખીને જ ગરમ કરવાનું છે. અને આ રીતે ગરમ તેલ હોય ત્યારે આપણે હાથ વડે ચકરીને આ રીતે પકડીને તેલમાં તળવા માટે નાખી દઈશું. અને ચકરીને અહીં તળાતા પણ ટાઈમ લાગશે, એટલે કે અહીં ચકરીને ક્રિસ્પી થતાં થોડો ટાઈમ લાગશે. તો આ રીતે ચકરીને મીડિયમથી થોડી હાઈ ગેસની ફ્લેમ રાખીને જ તળવાની છે. અને આ રીતે ચકરીને નાખ્યા બાદ 2 મિનિટ જેવું થઈ જાય ત્યારબાદ તેને પલટાવીને બીજી સાઈડ આપણે તળાવવા દઈશું. અને બીજી સાઈડ પણ આ રીતે 2 મિનિટ જેવું તળાવવા દઈશું. અને ચકરીની ઉપર આ રીતે બબલ્સ ઓછા થઈ જાય ત્યારબાદ પણ તેને એકાદ મિનિટ માટે તેલમાં તળાવવા દઈશું. તો આ રીતે ચકરીને તળાતા એટલે કે એકદમ ક્રિસ્પી એવી થતાં થોડો ટાઈમ લાગશે, 3થી 4 મિનિટ જેવો સમય થઈ જશે. તો આ જ રીતે બધી ચકરીને જે છે તે હું તળી લઈશ. અને આ ચકરી જે છે તે ક્રિસ્પી થાય છે એકદમ સરસ એવી, અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ જ રીતે બધી ચકરી જે છે તે હું તળી લઈશ. અને આ ચકરી બનાવવામાં તો ખૂબ જ સરળ છે. અને આ રીતે બટર ચકરી તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને થોડા જ લોટમાંથી આપણે ઘણી બધી ચકરીઓ જે છે તે ઘરે બનાવી શકીએ છીએ. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવી બટર ચકરી. અને આ રીતે બટર ચકરી જો તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર વોચિંગ.